વિડીયોમાં આપણે ડેલ એટલે કે ડિલીટ કીવર્ડ જે છે એ કઈ રીતે ટપલ સાથે ઉપયોગમાં લઈ શકાય એના વિશે આપણે જોઈશું. એના માટે આપણે એક આઇડલ એન્વાયરમેન્ટ ઓપન કરીએ. લાસ્ટ વિડીયોમાં આપણે જે એક્ઝામ્પલ બનાવેલું હતું જેમાં એ અને બી ટપલ ક્રિએટ કરેલા હતા અને એમાં આપણે S1 અને S2 નું એક્ઝિસ્ટન્સ ચેક કરતા હતા. એ પ્રોગ્રામ અત્યારે આપણી પાસે છે. હવે આપણે અહીંયા આપણી પાસે 4 વેરિયેબલ ક્રિએટ થયેલા છે. ક્વેરી કરીને આ રીતે ચેક કરીને જોઈ શકીએ છીએ S1 અને S2. ચારે વસ્તુ ક્વેરી કરીએ તો આપણને બતાવે છે, રાઈટ? હવે ડેલ કીવર્ડ છે એ કોઈ પણ વેરિયેબલને રિમૂવ કરવા માટે તમે ઉપયોગમાં લઈ શકો છો અથવા લિસ્ટ હોય તો એનો એલિમેન્ટ પણ તમે રિમૂવ કરી શકો છો. તો અહીંયા આપણે ડેલ S1 લખીએ છીએ. હવે S1 ને ક્વેરી કરું તો આપણને કહેશે કે S1 છે નહીં મારી પાસે. ઓકે, S2 હજુ અવેલેબલ છે બીકોઝ વી હેવ નોટ ડિલીટેડ ઇટ. ડિલીટ S2 કરીએ અને હવે S2 લખો તો ઇટ વિલ નોટ બી અવેલેબલ. ઓકે, તો સેમ વે બી જે છે અત્યારે આપણી પાસે છે, તો ડેલ કીવર્ડથી બી ને ડિલીટ કરીએ તો બી ડિલીટ થઈ શકશે. આખું ટપલ ડિલીટ થઈ શકે છે. કે માર્ક વેલ, આખું ટપલ ડિલીટ થઈ શકે છે. પણ જ્યારે આપણે આવું લખીએ A0, ઓકે, તો ટપલની અંદરનો એક એલિમેન્ટ આપણે રિમૂવ કરવાની ટ્રાય કરીએ છીએ તો ત્યારે આપણને આ રીતની એરર આવશે. ટપલ ઓબ્જેક્ટ ડઝન્ટ સપોર્ટ આઇટમ ડિલીશન. પહેલો એલિમેન્ટ રિમૂવ થશે નહીં. ઓકે, પણ આખું ટપલ એઝ યુઝ્યુઅલ આપણે જોયું કે બી ટપલ જે છે એ રિમૂવ થઈ ગયું તો અહીંયા એરર આવે છે. એટલે આખું ટપલ રિમૂવ કરી શકાય છે પણ એનો એલિમેન્ટ રિમૂવ થઈ શકશે નહીં. એઝ અ ફાઇનલ ચેક આપણે ચેક કરીએ. એના એલિમેન્ટને રિમૂવ નથી કરવા દેતું પણ આપણે ડેલ એ લખીએ તો કઈ એરર નહીં આવે. હવે એને ક્વેરી કરો એ વેરિયેબલ પણ મેમરીમાં નથી. ઓકે, તો આ રીતે ડેલ કીવર્ડ આપણે યુઝ કરી શકીએ છીએ ટપલને રિમૂવ કરવા માટે. ફક્ત ટપલને રિમૂવ કરવા માટે એના એલિમેન્ટ્સને, એના એલિમેન્ટની રેન્જને રિમૂવ કરવા માટે આપણે ઉપયોગમાં લઈ શકશું નહીં.